गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम बैक टू अनदर वीडियो ऑफ एस्टिमेशन कॉस्टिंग एंड कॉन्ट्रेक्शन। आपनो सब्जेक्ट छे डिप्लोमा मेकेनिकल इंजीनियरिंग ना फिफ्थ सेमेस्टर में एस्टिमेशन कॉस्टिंग एंड कॉन्ट्रेक्शन। लास्ट लेक्चर में आपने नव चैप्टर स्टार्ट कर्यो हतो, चैप्टर नंबर 5 कॉस्ट एस्टिमेशन इन मशीन पार्क। एमां आपणे जनरल इंट्रोडक्शन जोई गया था, आपणे जोई गया था के कया कया टर्मिनोलॉजी आवे छे आपणा मशीन पार्टना कॉस्ट एस्टिमेशन में। जेमा आवे छे आपणो कटिंग स्पीड, सेकेंड फीड, डेप्थ ऑफ कट, अप्रोच अने ओवर ट्रावल का पछी ओवररन। बराबर, आ बधा टर्मिनोलॉजी छे जे आपणो मशीन पास मशीन शॉप छे एना एस्टिमेशन में आपणे यूज करवाना छे। एमां जोईए तो के कटिंग स्पीड कोने कहेवाय, तो कटिंग स्पीड एटले शुं थवानुं, इट इज डिफाइंड एज द स्पीड एट विच द कटिंग एज ऑफ द टूल और कटर पासस ओवर द मटीरियल। तो मार मटीरियल पर कितनी स्पीड थी मारू कटिंग एज का पची कटर छे पास थवानो छे, ए शुं थवानो आपणो कटिंग स्पीड। एना माटे फॉर्मुला आवानी एस इक्वल टू पाई डी एन बाय 100। जो आपणे मीटर पर एमएम में लेता होय त्यारे, आपणो डायमीटर जो सेंटीमीटर में होय त्यारे शुं फॉर्मुला आवानी एस इक्वल टू पाई डी एन बाय 100। ने जो आपणो डायमीटर एमएम में लेवानो आवे तो આવશે s ની ફોર્મ્યુલા પાઈ ડી એન અપોન માં 1000 મીટર પર મિનિટ। બરાબર, પછી આપણે કટિંગ સ્પીડ આવે એ કોના કોના પર ડિપેન્ડ કરે છે, તો મશીન એબિલિટી ઓફ મશીન, કે મારો મશીન એબિલિટી કેટલી હોય મશીન ને। પછી સેકન્ડ આવે મટીરિયલ ઓફ ધ ટૂલ, કે મારો મટીરિયલ કેવા ટાઈપનું છે ટૂલ નું। પછી થર્ડ આવશે આપણું ડેપ્થ ઓફ કટ અને ફીડ, કે આપણી ફીડ અને ડેપ્થ ઓફ કટ ઉપર ભી શું કરવાનું છે આપણું कटिंग स्पीड डिपेंड करवानी छे। पछी आवशे आपणुं कटिंग फ्लूइड, एना पछी आपणे अलग अलग मटेरियल माटे आपणे कटिंग स्पीड केटली राखवानी आवे एनो आपणे टेबल जोई गया था, जेमां आपणे जोई गया था के एल्युमिनियम माटे, पछी ब्रास का पछी गन मेटल होय, माइल्ड स्टील होय, कास्ट आयर्न होय, का कॉपर होय, तो एना माटे आपणे केटली केटली स्पीड राखी शकीए मीटर पर मिनिट माय आपणे नीचे टेबलमां आपेली छे। हवे आ लेक्चर आपणे स्टार्ट करवाना छे नवुं सेकेंड आपणुं कॉस्ट एस्टिमेशन नो टर्मिनोलॉजी फीड। तो फीड कौन है कहवाई, तो इट इज द फीड ऑफ वर्क और टूल, इट इज द डिस्टेंस दैट द टूल ट्रेवल्स अलोंग द वर्क और वर्क ट्रेवल्स अलोंग द टूल फॉर ईच रेवोल्यूशन ऑफ द वर्क ऑफ द टूल। मतलब के मारो टूल का पछी वर्क पीस जितलो डिस्टेंस ट्रेवल करे छे एक रेवोल्यूशन में एने कहवाय छे आपणी फीड। ने फीड जनरली केमा रिप्रेजेंट करवामां आवे, तो एमएम पर रेवोल्यूशन में। बराबर, हवे फीड ने कोई भी स्पेसिफिक वेल्यू नहीं, पण आपणी जे फीड छे ए कोना कोना पर डिपेंड करे, डेप्थ ऑफ कट में, कटिंग स्पीड में अने पावर ऑफ द मशीन पर। आ त्रण वस्तु पर आपणी फीड डिपेन्ड करे छे। ने फीड ने कैलक्युलेशन माटे कई फॉर्मुला आवशे, एफ इक्वल टू एल अपॉन में एन इंटू टी एमएम पर रेवोल्यूशन। જ્યારે એન એટલે શું છે આપણી લેન્થ ઓફ કટ સેન્ટીમીટરમાં, એન એટલે આરપીએમ છે, ટી એટલે શું છે આપણું ટાઈમ મિનિટમાં। બરાબર, આ હતું આપણું ફીડ। થર્ડ આવે ડેપ્થ ઓફ કટ, તો ઇટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ધ રેડિયસ ઓફ ધ બાર બિફોર એન્ડ આફ્ટર ટેકિંગ ધ કટ। શું છે ડેપ્થ ઓફ કટ કોને કહેવાય, કે આપણા જે ડાયમીટર રેડિયસ છે બરાબર જોબનું, એ કટ કરવા પહેલાં અને કટ કરવા પછી કેટલો ડિફરન્સ આવે છે એને શું કહેવાય આપણું ડેપ્થ ઓફ કટ। ઇન અધર વર્ડ્સ, ઇટ ઇઝ ધ અમાઉન્ટ બાય વિચ અ ટૂલ ઓર કટર ઇઝ ઇન્સર્ટેડ ઇન ટુ ધ મેટલ ડ્યુરિંગ વન કટ। મતલબ કે આપણે જ્યારે એક કટ કરીએ છીએ તો મેં કેટલો ઊંડું મારા કટિંગ ટૂલને નાખું છું એને શું કહેવાય આપણું ડેપ્થ ઓફ કટ। ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ધ થિકનેસ ઓફ મેટલ રિમૂવ ઇન વન કટ, કે આપણે કેટલા થિકનેસ ઓફ મટીરિયલ કાઢીએ છીએ એક કટમાં એને શું કહેવાય આપણું ડેપ્થ ઓફ કટ કહેવામાં આવે છે। ને એને મેઝર કરવા માટે શું ફોર્મ્યુલા આવે, ડેપ્થ ઓફ કટ ઇઝ ઇક્વલ ટુ ડી માઇનસ ડી બાય 2, કેપિટલ ડી માઇનસ સ્મોલ ડી બાય 2। જ્યારે કે કેપિટલ ડી એટલે શું થાય, ઇનિશિયલ ડાયમીટર ઓફ વર્ક પીસ, અને સ્મોલ ડી એટલે ડાયમીટર ઓફ વર્ક પીસ આફ્ટર મશીનિંગ। બરાબર, હવે લેથ અને મિલિંગ મશીન માટે ડેપ્થ ઓફ કટ કેટલી લેવામાં આવે, 0.0025 mm જો લેથ મશીન હોય ત્યારે, ને મિલિંગ મશીન માટે કેટલી આવે, 12.7 mm સુધી। બરાબર,
तो आपणी आ लैपटॉप कट नी रेंज छे 0.0025 mm टू 12.7 mm, बराबर आ छे आपणी लैपटॉप कट नी रेंज। पछी आवशे अप्रोच, तो अप्रोच इज द डिस्टन्स ओवर विच द कटर मस्ट बी एंगेज बिफोर द फूल डेप्थ ऑफ कट इज रीच। हवे अप्रोच कोने कहेवाय, तो डिस्टन्स छे કે જે મારા કટ મારો જે કટર છે એને અપ્રોચ કરવી પડે, બરાબર ફૂલ ડેપ્થ ઓફ કટ મળે એના પહેલા। બિફોર સ્ટાર્ટિંગ ધ કટ ધ ટૂલ ઇઝ પ્લેસ સમવોટ અવે ફ્રોમ ધ જોબ। જ્યારે આપણે કટ સ્ટાર્ટ કરીએ, બરાબર, તો શું થાય, આપણો જે કટર હોય એ આપણે શું કરીએ, જોબ કરતાં થોડોક દૂર રાખવામાં આવે। કેમ દૂર રાખવામાં આવે, કે જેના કારણે શું થાય કે આપણે ઇઝીલી અને સ્મૂથ કટ મળી શકે। ધેરફોર ટૂલ ઇઝ ટ્રાવેલિંગ ઇનિશિયલી સમ ડિસ્ટન્સ બિફોર ફૂલ ડેપ્થ ઓફ કટ સ્ટાર્ટ। એટલે કે મારો જે કટર હોય કે કોઈ બી ટૂલ છે એ શું કરવાનું, અમુક ડિસ્ટન્સ ટ્રાવેલ કરશે ડેપ્થ ઓફ કટ મળે એની પહેલાં। ઇન કેસ ઓફ લેથ મશીન ડ્યુરિંગ ધ ટ્રાવેલ ઓફ અપ્રોચ ડિસ્ટન્સ ટૂલ ઇઝ નોટ ઇન ધ કોન્ટેક ઓફ ધ જોબ। લેથ મશીનમાં શું કીધું કે જ્યાં સુધી મારું અપ્રોચ થતું હોય, અપ્રોચ ડિસ્ટન્સ ટ્રાવેલ કરે, ત્યાં સુધી મારા ટૂલ અને જોબ વચ્ચે કંઈ બી કોન્ટેક નથી હોતો। ઇટ ઇઝ ડિનોટેડ બાય લેટર એ, જે અપ્રોચ છે તે કયાથી ડિફાઇન કરવામાં આવે, એથી ડિફાઇન કરવામાં આવે, સમજ પડી। પછી લાસ્ટ ટોપિક છે આપણો ઓવરટર્ન। તો ઓવરટર્ન શું થાય, તો આફ્ટર કમ્પ્લીટિંગ ધ કટ ધ ટૂલ લોસસ ધ કોન્ટેક ઓફ ધ જોબ એન્ડ આફ્ટર લુસિંગ જોબ કોન્ટેક ટૂલ ઇઝ ટ્રાવેલિંગ સમ મોર ડિસ્ટન્સ। જ્યારે આપણું કટ કમ્પ્લીટ થઈ જાય, તો કટ થવા પછી અમુક ડિસ્ટન્સ છે તે મારો કટર છે કે પછી જો ટૂલ છે શું કરવાનું, અમુક ડિસ્ટન્સ વધારે ટ્રાવેલ કરશે, મારો જોબ પછી ડિસ્ટન્સ કોન્ટેક્ટ લૂઝ થઈ જાય એના પછી। હવે આ જે ડિસ્ટન્સ છે એને શું કહેવાય, ઓવરરન ઓર ઓવર ટ્રાવેલ, એને કેનાથી બતાવવામાં આવે, ઓથી બતાવવામાં આવે। હવે તમે ફિગરમાં જોઈ શકો છો કે અહીંયા આ જે એ ડિસ્ટન્સ છે એ શું થયું, મારું અપ્રોચ, કે જ્યારે મારા જોબ સાથે કોઈ બી કોન્ટેક્ટ નથી હતો, પછી કટ થવા પછી આ જે ડિસ્ટન્સ ઓ છે એને શું કહેવાય, આપણું ઓવરરન, બરાબર। પછી આપણું જે ઓવરરન અપ્રોચ છે એ શું થાય, એને કહેવાય એડેડ ટેબલ ટ્રાવેલ કહેવાય। આપણે જ્યારે અપ્રોચ અને ઓવરરનને એડ કરીએ પછી આપણને ડિસ્ટન્સ મળે એને શું કહેવાય, એડેડ ટેબલ ટ્રાવેલ, સમજ પડી। આ હતા આપણા બધા મશીન પાર્ટ માટેના કોસ્ટ એસ્ટિમેશન માટેના ટર્મિનોલોજી। હવે આપણે જોવાના છે એસ્ટિમેશન ઓફ લેબર કોસ્ટ ઇન મશીન શોપ, કે જ્યાં મશીન શોપમાં આપણે લેબર કોસ્ટ એસ્ટિમેટ કરવું હોય તો આપણે કેવી રીતે કરી શકીએ છીએ। લેબર કોસ્ટ ઇઝ એસ્ટિમેટેડ બાય ફાઇન્ડિંગ ધ ટોટલ ટાઈમ ફોર વેરિયસ ઓપરેશન્સ ફોર મશીનિંગ વર્ક। હવે લેબર કોસ્ટ ફાઇન્ડ આઉટ કરવું હોય તો આપણે અલગ અલગ મશીનિંગ માટેનો જે ટાઈમ લાગે છે એ ટાઈમ આપણે ફાઇન્ડ આઉટ કરવો પડે। ધ ટોટલ મશીનિંગ ટાઈમ ઇઝ ધેન મલ્ટીપ્લાઈડ બાય ધ લેબર રેટ ફોર ફાઇન્ડિંગ ધ લેબર કોસ્ટ। હવે આપણને જે મશીનિંગ ચાર્જ મળી, મશીનિંગ ટાઈમ મળી ગયો, હવે મશીનિંગ ટાઈમ સાથે આપણે લેબર ચાર્જને મલ્ટીપ્લાય કરો એટલે આપણને શું મળશે, લેબર કોસ્ટ મળી જશે। ધ એલિમેન્ટ ઓફ ટોટલ મશીનિંગ ટાઈમ ઇન અ મશીન શોપ આર એસ ફોલો। હવે મશીન શોપ હોય તો એમાં અલગ અલગ મશીનિંગ ટાઈમ લાગતો હોય, તો કયા કયા એલિમેન્ટ લાગે છે આપણે નીચે આપેલા છે। ફર્સ્ટ વન છે સેટઅપ ટાઈમ, સેટઅપ ટાઈમને કેવી રીતે દર્શાવવામાં આવે, TSP, બરાબર। સેકન્ડ આવે હેન્ડલિંગ ટાઈમ, TH, પછી એક્ચ્યુઅલ મશીનિંગ ટાઈમ, TM, ટેર ડાઉન ટાઈમ, TD, મિસિલેનિયસ અલાઉન્સ, TA, ઓર્ગનાઇઝેશનલ ટાઈમ, TO, ને સર્વિસ ટાઈમ, TS। તો આટલા ટાઈપના ટાઈમ આપણે જોવા મળે છે મશીન ટાઈમ, મશીન શોપના અંદર। હવે આપણે બધા ટાઈમ્સનું ડિટેલ જોઈ જાય, તો ફર્સ્ટ આવશે આપણું સેટઅપ ટાઈમ। તો સેટઅપ ટાઈમ કોને કહેવાય, તો ઇટ ઇઝ ધ ટાઈમ રિક્વાયર્ડ ફોર સેટિંગ, ફિક્સિંગ એન્ડ અરેન્જિંગ ધ ટૂલ, મશીન એન્ડ ઇક્વિપમેન્ટ, કે આપણે મશીનને, ટૂલને, ઇક્વિપમેન્ટને સેટિંગ કરવા માટે, ફિક્સિંગ કરવા માટે અને અરેન્જમેન્ટ કરવા માટે જે ટાઈમ લાગે છે એને શું કહેવાય, આપણું સેટઅપ ટાઈમ, બરાબર। સેકન્ડ આવે હેન્ડલિંગ ટાઈમ, તો ટાઈમ રિક્વાયર્ડ પર જોબ ફોર ધ એક્ટિવિટીઝ લાઇક સ્ટાર્ટિંગ એન્ડ સ્ટોપિંગ ધ મશીન, જોબ લિફ્ટિંગ એન્ડ ફિક્સિંગ ટુ ધ ચક ઓર ફિક્સિંગ એડજસ્ટમેન્ટ ટૂલ, ઇટ ઇઝ કોલ્ડ ધ હેન્ડલિંગ ટાઈમ। તો હેન્ડલિંગ ટાઈમમાં કઈ કઈ વસ્તુ આવશે, તો આપણે અલગ અલગ એક્ટિવિટી કરીએ,
મશીનને સ્ટાર્ટ કરીએ, મશીનને સ્ટોપ કરીએ, તો મશીનને સ્ટાર્ટ થવામાં જેટલો ટાઈમ લાગે તે મશીનને સ્ટોપ થવામાં ટાઈમ લાગે, પછી આપણે જોબને ઉચકવાના, ચકમાં ફિક્સ કરવાના કે પછી ફિક્સરમાં ફિક્સ કરવામાં એમાં જે ટાઈમ લાગે તે, પછી આપણે ટૂલને જે એડજસ્ટ કરીએ એ બધા જે ટાઈમ લાગે છે એને શું કહેવાય આપણા હેન્ડલિંગ ટાઈમ કહેવામાં આવે. પછી આવે મશીનિંગ ટાઈમ, ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ ઓપરેશન ટાઈમ, કે આપણે જ્યારે કોઈ બી મશીનિંગ કરીએ છીએ તો એને મશીન કરવામાં જે ટાઈમ લાગે છે એને શું કહેવાય આપણો ઓપરેશન ટાઈમ કે પછી મશીનિંગ ટાઈમ કહેવામાં આવે. ઇટ ઇઝ ધ ટાઈમ રિક્વાયર્ડ ફોર એક્ચ્યુઅલ મશીનિંગ, ઇટ ઇઝ ધ ટાઈમ ઓફ મશીનિંગ ઓપરેશન્સ ટુ કન્વર્ટ ધ મટીરિયલ ઇન્ટુ પ્રોડક્ટ, કે આપણે મટીરિયલને પ્રોડક્ટમાં બનાવીએ છીએ, કન્વર્ટ કરીએ છીએ, ત્યારે જે આપણે મશીનિંગ કરવામાં જે ટાઈમ લાગે છે એક્ચ્યુઅલ ટાઈમ એને શું કહેવાય આપણો મશીનિંગ ટાઈમ કહેવામાં આવે. પછી આવશે ટેર ડાઉન ટાઈમ, તો વાઇલ ઇટ બીકમ્સ નેસેસરી ટુ હેવ ન્યુ મશીન સેટઅપ, ધ સેટઅપ એક્ઝિસ્ટિંગ ઓન ધ મશીન ઇઝ રિમૂવ, ટાઈમ રિક્વાયર્ડ ટુ રિમૂવ ધ પ્રીવિયસ સેટઅપ ફોર રિમૂવિંગ ધ ચક ફિક્સર ટૂલ ઇઝ કોલ ધ ટેર ડાઉન ટાઈમ. ટેર ડાઉન ટાઈમ કોને કહેવાય, તો જ્યારે માની લો કે મારો કમ્પોનન્ટ ચેન્જ થઈ ગયો કે પછી મારે નવું મશીન સેટઅપ મૂકવાનું છે તો શું કરવું પડે કે આપણી પાસે જે અવેલેબલ સેટઅપ છે એને રિમૂવ કરવું પડે, પછી આપણે નવું મશીન સેટઅપ કરીએ અંદર. તો આ જે ટાઈમ લાગવાનો છે જેમાં આપણે પ્રીવિયસ રિમૂવ કરશું સેટઅપને, ચક કાઢવાના, ફિક્સર કાઢવાના, ટૂલ કાઢવાના, એ બધું કાઢવા માટેનો જે ટાઈમ લાગે છે એને કહેવાય આપણું ટેર ડાઉન ટાઈમ કહેવાય. હવે પેઢી ટેર ડાઉન ટાઈમ કોને કહેવાય. પછી આવશે મિસિલેનિયસ અલાઉન્સ, તો વર્કર્સ આર ઇન નીડ ઓફ સમથિંગ ફોર નેચરલ કોલ્સ, સ્મોકિંગ, વોશિંગ ઓફ હેન્ડ એક્સેટ્રા ઇઝ કન્સિડર્ડ એઝ 5% ઓફ ટોટલ મશીન ટાઈમ. હવે વર્કર્સ છે એ લોકોને અમુક ઇમરજન્સી પડે, જેમ કે નેચરલ કોલ, નેચરલ કોલ એટલે કે ટોયલેટ માટે કે એના માટે કંઈ જવું હોય, કંઈ કામથી જવું હોય એ બધો ટાઈમ આવે તે, પછી સ્મોકિંગ માટેનો ટાઈમ, પછી પોતાના હાથ ધોવા માટે, એ બધા અલગ અલગ ટાઈમ્સ લાગતા હોય, તો એ કેટલું લેવામાં આવે, તો 5% ઓફ મશીનિંગ ટાઈમ લેવામાં આવે. પછી ટાઈમ રિક્વાયર્ડ ફોર રિપ્લેસિંગ ધ ટૂલ એન્ડ કટર, ટૂલ શાર્પનિંગ ઇઝ ટુ બી એસ્ટિમેટેડ, આપણો જે ટૂલ છે અને કટર છે એ રિપ્લેસ કરવાના, બરાબર, કે પછી ટૂલ શાર્પનિંગ કરવામાં એમાં બી ટાઈમ લાગે, તો એનો ટાઈમ બી આપણે એસ્ટિમેટ કરવો પડે. ટાઈમ ઇઝ ઓલ્સો ટુ બી અલોટેડ ફોર ક્વોલિટી ઇન્સ્પેક્શન ઓફ વર્ક, આપણે જે ઇન્સ્પેક્શન કરવાના છે, ઇન્સ્પેક્શન આવે જ્યાં તમે મશીનિંગ કરતા હોય તો એના માટે જે ટાઈમ થોડોક લેવામાં આવે એ ટાઈમ બી આપણે કન્સિડર કરવો પડે. હવે આપણી પાસે નીચે ટેબલ આપ્યું છે કે જેમાં અલગ અલગ મિસેલેનિયસ અલાઉન્સના ટાઈમ આપેલા છે પર્સન્ટેજના ફોર્મમાં, તો ડિફરન્ટ મિસેલેનિયસ અલાઉન્સ આર શોન ઇન ટેબલ. પહેલું આવે પર્સનલ અલાઉન્સ, તો પર્સનલ અલાઉન્સ કેટલું આવવાનું, 5%, બરાબર, પર્સનલ અલાઉન્સ કેટલામાં લેવામાં આવે, 5% લેવામાં આવે. સેકન્ડ આવે ફેટિગ અલાઉન્સ, એ આવશે 4%. પછી બેડ લાઇટ અલાઉન્સનું કેટલું આવે, 1-5%. મેન્ટલ અલાઉન્સ આવશે 1-8%. હીટ અલાઉન્સ છે આપણું 0-20%, ને એટમોસ્ફિયરિક કન્ડિશનનું અલાઉન્સ કેટલું છે, 1-10%, બરાબર. આટલા ટાઈપ ઓફ અલાઉન્સ મિસિલિનિયસ અલાઉન્સમાં આવે છે, ને કેમાં આવે, પર્સન્ટેજમાં આવે, બરાબર. પછી 6th આવશે આપણું ઓર્ગેનાઇઝેશનલ ટાઈમ, TO. તો ડ્યુરિંગ મશીનિંગ સર્ટન એબસ્ટ્રેક્શન્સ એન્ડ રેસ્ટ્રિક્શન્સ આર અરાઇઝિંગ ફોર રિમૂવલ ઓફ ધ સેમ અરેન્જમેન્ટ આર ટુ બી મેડ, ધ ટાઈમ રિક્વાયર્ડ ફોર ધ સેમ ઇઝ કોલ્ડ ઓર્ગેનાઇઝેશનલ ટાઈમ. જે આપણે મશીનિંગ કરતા હોય આપણને બહુ બધા ઓબસ્ટ્રેક્શન્સ અને રેસ્ટ્રિક્શન્સ જોવા મળે છે, બરાબર, જે મેનેજમેન્ટ કે પછી ઓર્ગેનાઇઝેશન ઉપરથી આવે છે. હવે આ બધું જે રિમૂવ કરવાનું અરેન્જમેન્ટ, આ બધા જે ટાઈમને જે બધા કોન્ફ્લિક્ટ આવે છે, ઓબસ્ટ્રેક્શન્સ, એ બધા આપણે રિમૂવ કરવા પડે, તો એનું અરેન્જમેન્ટ આપણે કરવું પડે. હવે આ બધા અરેન્જમેન્ટ કરવામાં આપણને જે ટાઈમ લાગે છે એને શું કહેવાય, આપણું ઓર્ગેનાઇઝેશનલ ટાઈમ કહેવામાં આવે છે. ધ ટાઈમ લેસ ટુ સ્ટાર્ટ ધ મશીન એટ ધ બિગનિંગ ઓફ ધ શિફ્ટ ઇઝ એન એક્ઝામ્પલ ઓફ ધ ઓર્ગેનાઇઝેશનલ ટાઈમ. હવે આપણે જે ટાઈમ આપણો જે સ્ટાર્ટિંગમાં મશીન સ્ટાર્ટ કરીએ તો આપણો જે ટાઈમ જવાનો છે એ કેમાં આવશે, આપણા ઓર્ગેનાઇઝેશનલ ટાઈમમાં આવશે. 7th આવશે આપણું સર્વિસ ટાઈમ, TS. તો એઝ પર પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ શેડ્યુલ, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ વર્ક ઇઝ કેરીડ આઉટ ટુ કીપ ગુડ કન્ડિશન ઓફ ધ મશીન. હવે આપણે જ્યારે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ શેડ્યુલ હોય તો શું થાય કે આપણે મશીન પર આપણે શું કરવું પડે, પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરવું પડે, જેના કારણે મારું મશીનની કન્ડિશન ગુડ રહે, બરાબર. ધ ટાઈમ રિક્વાયર્ડ ફોર એડજસ્ટિંગ ધ ચેન્જ, એડજસ્ટમેન્ટ, ઓઇલિંગ એન્ડ ગ્રીસિંગ
रिपेरिंग ऑफ मशीन एंड रिप्लेसमेंट ऑफ पार्ट एक्सेट्रा इज कॉल्ड सर्विस टाइम। આપણે જ્યારે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કરીએ છીએ તો એમાં આપણને જે ટાઈમ લાગવાનો છે આપણે એડજસ્ટમેન્ટ કરવામાં, બરાબર, ઓઇલિંગ અને ગ્રીસિંગ કરવામાં, મશીનને રિપેરિંગમાં કાં પછી અમુક પાર્ટને રિપ્લેસ કરીએ તો એમાં જે ટાઈમ લાગવાનો છે એ બધું શું કહેવાશે, આપણું સર્વિસ ટાઈમ કહેવાશે। સમજ પડી ગઈ કયા કયા ટાઈપના ટાઈમ્સ આવે છે અને કયા કયા ટર્મિનોલોજી આપણે જોઈ ગયા મશીન શોપના અંદર। હવે આમાં કોઈને બી કોઈ બી ડાઉટ હોય કે પ્રોબ્લેમ હોય મને કોન્ટેક્ટ કરી શકે છે, મેસેજ કરી શકે છે, કાં પછી કોલ કરી શકે છે, કા પછી કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકે છે। આ વિડીયોને લાઈક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો। થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો।